નમસ્કાર મિત્રો, આજે પત્તરવેલિયાના પોકેટ બનાવીએ છીએ અને અંતમાં નંદી હિલના બાકી રહેલા દ્રશ્યો જોઈશું. જેવો સામાન ગોઠવ્યો ત્યાં જ મેઘની સવારી આવી. 10-15 મિનિટ અમે છાંટના આપ્યા અને વિદાય થઈ ગયા, પણ એટલામાં તો અમે થોડા ભીંજાઈ ગયા. આજે આપણે અરબીના પાનના એટલે કે પત્તરવેલિયાના પાનના પોકેટ બનાવીશું. પોકેટ બનાવવા માટે પાનને વચ્ચેની દાંડીને આપણે કાઢી લેવાની છે. આપમાંથી ઘણા લોકો ઘણીવાર પૂછે છે કે આ સંગીત કોનું છે, આ અવાજ કોનું છે? તો મિત્રો, એ અવાજ મારો પોતાનો જ છે, સંગીત પણ મારું પોતાનું જ છે. તો જેઓને સારું ગાતા શીખવું હોય તેઓ માટે 21 જૂન શનિવારે રાત્રે 9 વાગે ફ્રી વેબિનાર રાખ્યો છે. જે વ્યક્તિઓને વેબિનાર એટેન્ડ કરવો હોય તેઓએ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એ લિંક ક્લિક કરીને રજિસ્ટ્રેશન કરી લેવું. આદુ લસણ મરચાંને ચોપ કરી લઈએ. આપણે આંબલીને પલાળી રાખી હતી, મસળીને એનું જલ કાઢી લઈએ. આપણે લોટ તૈયાર કરી લઈએ. અડધો કપ જેટલું બેસન લીધું છે, એને આપણે ચાળી લઈએ. ચોપ કરેલા આદુ લસણ મરચાં ઉમેરીએ. અડધી ચમચી અજમો ઉમેરીશું. 1/4 ચમચી ગરમ મસાલો, 1/4 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. થોડો સંચર પાવડર ઉમેરીએ. ચપટી મરી પાવડર ઉમેરીશું. 1 ચમચી ગોળ ઉમેરીએ. અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીએ. ઓગાળેલો આંબલીનો રસ ઉમેરીશું, 2 ચમચી જેટલો. 1 ચમચી તેલ ઉમેરીશું. લોટમાં હલાવીને બધા મસાલા ભેગા કરી લઈએ. થોડું થોડું જળ ઉમેરી અને લોટ તૈયાર કરીએ. પાન ઉપર લોટ લગાવીને આ રીતે ગળી કરીશું. સમોસા આપણે બનાવીએ એ શેપના છેલ્લા આ રીતે ફોલ્ડ કરીને પોકેટમાં ફિટ કરી દઈશું.
આપણે બેટર તૈયાર કરી લઈએ. ચપટી હળદર ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ. હલાવીને થોડું જલરેડી લઈશું. પોકેટને બેટરમાં ડુબાડીને તળી લઈએ. આપણે બેસનની ચટણી બનાવીશું. ચટણી બનાવવા માટે આપણે બેસનને જલમાં ઓગાળી લઈએ. બેસનને આપણે ગેસ ઉપર ઉકાળી લઈશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. આપણે થોડું દહીં ઉમેરીશું. આપણે 200 ગ્રામ દહીં લીધું છે. દહીં ઉમેરી દઈએ. થોડું જળ ઉમેરીશું. બે ચમચી ખાંડ ઉમેરીશું. આપણે વઘાર કરી લઈએ ચટણીનો. થોડું તેલ મૂકીશું. અડધી ચમચી રાઈ ઉમેરીએ. વન ફોર્થ ચમચી જીરું ઉમેરીશું. થોડું હિંગ પાવડર ઉમેરીએ. લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. ચપટી હળદર ઉમેરીશું. તજ લવિંગનો પાવડર ઉમેરીશું. વઘારને ચટણીમાં ઉમેરી દઈએ.
મિત્રો, બેંગ્લોરમાં એક અચરજ જોવા મળ્યું જે આપણે લોકોએ શીખવા જેવું છે. કોઈની કમ્પાઉન્ડ વોલમાંથી ઝાડનું થળિયું બહાર નીકળતું જોયું, તો કોઈના રૂફમાંથી નારિયેળી બહાર નીકળતી જોઈ. અહીંના રહેવાસીઓમાં મકાન કરતાં ઝાડનું મહત્વ વધારે છે. અહીંના લોકો વૃક્ષને પણ ભગવાન માને છે. અને આજે અહીંયા નંદી હિલના બાકી રહેલા દ્રશ્યો પ્રસ્તુત છે. મિત્રો, બેંગ્લોરના ઐતિહાસિક બાગોના દ્રશ્યો નેક્સ્ટ વિડીયોમાં અંતમાં મૂકીશું. તો મળીએ આવતા વિડીયોમાં. જય ભારત, વંદે માતરમ.